નમસ્કાર મિત્રો, ઇલા જયસ્વાલ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું વ્રત માટે સ્પેશિયલ ક્રિસ્પી બાઇટ્સ બનાવવાની રેસીપી। આ રેસીપી એકદમ સરળ છે અને ખાવામાં ટેસ્ટી છે। તો ક્રિસ્પી બાઇટ્સ બનાવવા માટે મેં અહીં લીધો છે 1 કપ મોરૈયો। મોરૈયાને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લેવાનો છે। તો મોરૈયાને આપણે ગ્રાઇન્ડ કરી લીધો છે। હવે આપણે ગેસ ઉપર કઢાઈ મૂકીશું। તેમાં 1.5 ટેબલસ્પૂન જેટલું ઘી નાખીશું। પછી તેમાં 2 કપ પાણી નાખીશું। એક ટીસ્પૂન જીરું નાખીશું। 1 ચોપ કરેલું લીલું મરચું નાખીશું। 1 ટીસ્પૂન મરિયાનો પાવડર નાખીશું। તેને બરાબર મિક્સ કરી લઈશું। હવે તેને થોડીવાર માટે ગરમ થવા માટે છોડી દઈશું। થોડીવાર પછી તેમાં ધીમે ધીમે મોરૈયાનો પાવડર નાખીશું અને તેને મિક્સ કરીશું। ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે। તેને થોડીવાર માટે બરાબર હલાવીને મિક્સ કરીશું। પછી તેમાં સ્વાદ પ્રમાણે ફરારી મીઠું નાખીશું। તેને સારી રીતે મિક્સ કરી લઈશું। મોરૈયાને થોડીવાર માટે હલાવીને પકવીશું। આ રીતે કઢાઈથી છૂટું થવા લાગશે એટલે ગેસ ઓફ કરી દઈશું। હવે તેને થોડીવાર માટે ઠંડુ થવા દઈશું। તો મિશ્રણ હળવું ઠંડુ થઈ ગયું છે। હવે તેમાં 2 ટેબલસ્પૂન ક્રશ કરેલા સિંગદાણા નાખીશું। 1 મીડિયમ સાઇઝના બાફેલા બટાકાને મેશ કરીને નાખીશું। અડધું લીંબુ નીચોડીશું। થોડાક સમારેલા ધાણા નાખીશું। પછી હાથને ઘી વડે ગ્રીસ કરી લઈશું। અને આ મિશ્રણને સારી રીતે મિક્સ કરી લઈશું। તો આપણે મિશ્રણને સારી રીતે મિક્સ કરી લીધું છે। હવે આ રીતની એક પ્લેટ લઈશું। તમે થાળી પણ લઈ શકો છો। તેને ઘી વડે સારી રીતે ગ્રીસ કરી લઈશું। આપણું તૈયાર કરેલું મિશ્રણ તેમાં નાખીશું। તેને આ રીતે ચમચી વડે ફેલાવીશું અને સેટ કરીશું। તો આપણે મિશ્રણને સારી રીતે સેટ કરી લીધું છે। હવે આ પ્લેટને આપણે 10 મિનિટ માટે ફ્રીજમાં મૂકીશું। 10 મિનિટ થઈ ગઈ છે। મિશ્રણ ઠંડુ થઈ ગયું છે।
હવે તેના આપણે ચોરસ ટુકડા કાપી લઈશું. ટુકડાને પ્લેટમાંથી અનમોલ્ડ કરી લઈશું. આ રીતે આપણે બધા જ ટુકડા બહાર કાઢી લઈશું. આ ટુકડાઓને તમે 15 દિવસ માટે ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો અને ગમે ત્યારે મન થાય ત્યારે ફ્રાય કરીને ખાઈ શકો છો. તો હવે આપણે જઈએ નેક્સ્ટ પ્રોસેસમાં. તો ગેસ ઉપર આપણે પેન મૂકીશું. તેમાં થોડુંક ઘી ગરમ કરવા માટે મૂકીશું. ઘી ગરમ થાય એટલે આપણા ટુકડા તેમાં ફ્રાય કરવા માટે મૂકીશું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું. તેને થોડી વાર માટે ફ્રાય થવા દઈશું. થોડી વાર પછી તેને પલટી નાખીશું. બીજી બાજુ પણ થોડી વાર માટે ફ્રાય થવા દઈશું. આ રીતે રેડિશ બ્રાઉન થાય ત્યાં સુધી ફેરવીને શેકીશું. તો આપણા ક્રિસ્પી બાઇટ્સ તૈયાર છે. તેને બહાર કાઢી લઈએ. એ જ રીતે આપણે બધા જ ટુકડાઓને ફ્રાય કરી લઈશું. તો આપણા સરસ મજાના વ્રત માટેના ક્રિસ્પી બાઇટ્સ સર્વ કરવા માટે તૈયાર છે. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી નરમ. તો આ ક્રિસ્પી બાઇટ ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો. આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો. ધન્યવાદ.